જોરાવરો ચહેરાઓ મારા નાભીના ઓરતાઓ તેરાયા બોલ માં જીયો તમારો દેશ ન તેરા જીયો તમારો મલ મારી અડાલજની ધર્મ ધરતી ગવરાઈ ઓ માજન ટૌકાની ઓ ચહેરાઓ મારા વહઈ અંબાજી પરાના પટેલની પેઢીના પાલનહાર ઓ ઉમિયા કોડલ ગોગાન ઓ સદી મારી ટૌકાની ચહેર ઓ તેરાયા માજ દાડ વહમી વેળાયતી એ અનન ધોતન મારા વિષ્ણુભાઈ કોંતીલાલ પટેલ ન વેર તું એ દાળ મારી ટૌકાની ચહેરે હંગાત કર્યો હતો માજ દાડ સમયે સપોર્ટ નતો આલ્યો એ દાડ મારી અડાલ જ ટૌકાની ચહેરે સપોર્ટ આલ્યો હતો મારા અક્ષય પટેલ સીએમની એ વરણ અંબાર લેનારી ઓ ચહેરાવો માય દાળ વહમી વેળાયતી એ દાળ મારા સતીશ ભુવાજીએ હાથ પકડ્યો હતો જે દાળ વેળા નથી એ દાળ ખવડાવનારી ઓ ચહેરાવો આવો આવો મારા અક્ષય પટેલ ના સુખ ન દુઃખ નો ભાગીદાર ઓ ટૌકાની ચહેરાઓ મારા સતીશ ભુવાની એ જબરી ન જોરાવર ઓ ચહેરાવો મા વિહા મકવાણાનો ચહેર તુએ મનો ગવરાયો માં એ ટૌકાની ચહેર તુએ નેશનલ હાઈવે ગવરાયો તેરા મારા ભાઈ ડાબલ્યા મારા અંબાજી પરાના પટેલના પેઢીના પાલનહાર ચહેર ઓ કોડિયાર દેરાયા આજે મારા અક્ષય પટેલના ઘેર મારી ચહેર ન ખોડિયારની દયાથી અલ્યા લેર ન લીલા લેર આજ મારી ચહેર કાજુ ફૂટવા દેતી નથી ખોડિયાર માપ્યું નેઠવા દેતી નથી આવો આવો મારા અક્ષય પટેલના ડાબા પડખાનો ચહેર બૈયો ધબકારો આવો માજે દાડ કોઈ હકું નતું એ દાડ હતું વાલું બનનારી ઓ મારા સતીશ ભુવાની ઓ ટૌકાની ચહેરાવો માં કોઈ દાડો મારા અક્ષય પટેલ ના ઘેર ખાજુ પુટના વાપર્યું ને ના એવી અમી નજર્યું રાખજે માં જીવના ટેડવેથી તારું ચહેર ન ખોડિયારનું નોમ ના ભૂલાય એવી અંબાર નાખજે મારી ટૌકાની ચહેર તારા જેવો તેરો ના મળ્યો તો દુનિયા એમને હેડવા મારે કાલોત નહીં આવો આવો મારા વિષ્ણુભાઈ કોંતીલાલ પટેલની પેઢીનું હાથ ગેલું હાથું ઘરેડું દેરાયા માં ટૌકાની ચહેર તું મને તો બીજો જન્મારો લખજે માં કળિયુગ ચાલે છે બીજો જન્મારો ચહેર તારા વગર જા નહીં મારા અક્ષય પટેલની ઓ વાજે મારા ભૌમિક પટેલ ન મળનારી ઓ ચહેરાઓ
ભૌમિક પટેલ અક્ષય પટેલ બે ભાઈઓની રોમ લખમણની જોડીની હોરન ભાર લેનારી ઓ ટૌકાની ચહેરાઓ